અત્યારે જે નવી પેઢી તૈયાર થઈ રહી છે એટલે તે રણનીતિ આપણી એ જ છે કે બિન સાંપ્રદાયિક શિક્ષણ સ્કૂલોમાં પણ આપીએ છીએ. એ આપણી એક નવી રણનીતિ છે જેથી ભવિષ્યમાં પણ આવું ન બને. અમે અત્યારે સંગઠનોમાં બિન સંપ્રદાયના મુદ્દાને લઈને આખી વાત કરીએ છીએ, જેમાંથી ઘણા બધા અમે આગેવાનો તૈયાર કર્યા છે ને એ આગેવાનો અત્યારે સ્કૂલ પ્રોગ્રામો કરે છે. શિક્ષણ તો સરખું જ છે પણ એમાં રમત ગમત સાથે જ્ઞાન. પોતાના જે શક્તિ પડેલી છે એ શક્તિનો વિકાસ થાય, જાતે બોલતું થાય અને જાતે પોતે એને લીડરશિપ લેતું થાય બાળક. તો બચપનથી જો એમને શીખવાડવામાં આવે સ્કૂલમાંથી તો એ સારો નાગરિક બની શકશે અને કોઈ જોડે મતભેદ રાખે એવું બને જ નહીં. અને પછી એક ઉત્સવોની વાત કરી કે પહેલો જે દિવાળી હોય તો એકલા હિન્દુઓ ઉજવતા, કે હોળી હોય તો એકલા આદિવાસી ઉજવે, ઈદ હોય તો મુસ્લિમ ઉજવતા. તો પછી જે 2004થી અને આજની તારીખમાં આપણે દરેક ધર્મને માન આલીને દરેક ધર્મના બધા ભાઈ બહેનો ભેગા થઈને આપણે એ રીતે ધર્મની ઉજવણી કરીએ છીએ અને રાષ્ટ્રીય તહેવારોની પણ ઉજવણી કરીએ છીએ. હોળી અમારું તહેવાર આપણું હોય સાથે મળીને, મુસ્લિમ બહેનોનો તહેવાર હોય ત્યારે સાથે મળીને આપણે નોરતા દેખવા બી જઈએ. નોરતા દેખવા બી જઈએ ને. જેના રીત રિવાજ છે એની અમને થોડીક આમ ખબર પડી કે આ ભરવાડોને કેવી રીત રિવાજ છે, કેવા સમાજના કાયદા નડે છે, સમાજના બંધન કેવા નડે છે, દેવી પૂજકને કેવા નડે છે, કે દલિત બહેનોને કે મુસ્લિમ બહેનોને કે દરબાર બહેનોને, કોઈ બધાના અમને સમાજના રીત રિવાજની ખબર પડે છે. પછી અત્યારે નેપની અંદર આ યુવા મંડળોની અંદર મુસ્લિમ અને હિન્દુ અને દલિત બધા સાથે છે અને એ લોકો હવે દર વર્ષે નવરાત્રીનું આયોજન કરે છે. એમાં તમામ સમાજ હારે જોડાયેલા હોય છે અને યુવક મંડળ દ્વારા જ આયોજન હોય છે. અને સાથે સાથે ઐતિહાસિક સ્થળો અને જ્યાં સમન્વય જગ્યાઓ છે એવા જગ્યાઓ પર સાથે મળીને મુલાકાત, પ્રેરણા પ્રવાસ દરેક જ્ઞાતિના લોકોની સાથે. ખુદ પ્રવાસમાં બી ગયો હતો એટલે દરેક સ્થળોએ અમે ફર્યા હતા. હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી એ તમામ સ્થળોએ ફર્યા હતા. અલગ અલગ ધર્મોના સ્થળોએ ફરીને અમે સારો પરિચય લીધો હતો. આગ્રા, દિલ્હી બધે 4 તારણ છે. પણ ગુજરાતના સુલતાનોએ એટલે કે અહમદ શાહ બાદશાહે સમન્વયનો એટલો બધો એક ચરમસીમા દેખાડી કે પીપળાનું પાન જે હિન્દુ સમાજમાં પૂજનીય છે, પવિત્ર ઝાડ છે ને પીપળો, આખા ગુજરાતની સલ્તનતના રાજ્ય ચિહ્ન તરીકે પીપળાનું પાન છે. Allah